નાનો પંખીના માળા જેવું છે ને ગામ છે ગામની માલી પર નાથીઓ કોડી રહી છે પોતે સિમની માલી પર લાકડા કાપીને પોતાના બસલાના પેટ ભરે છે અને પોતાને એક દીકરીને એક દીકરો છે પણ સમય બને એક દિવસ અમારો દાલુ તો નાથીઓ કોડી ને કહેવાય કોવડી લઈને શિમબગડાની માલી પર આવતો થઈ ગયો હાલતા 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 એમ તો શિક્ષી અંદર હાવ જતો ગયો છે પણ બાપ સમય એવો બને જેને શિમની માલી પર મોટું એવું ઝાડ જોવે ને નાથીઓ કોડી હરખાઈ જાય છે ગાય માં આ દુનિયાની માલી પર મારા બસલાને 2-3 દિવસ રોજી ત્યાં આપી દીધી નાથીઓ કોડી હોય ને પેલા ઝાડને પગે લાગી અને એટલું કહે છે બાપ માફ કરજો કારણ કે મારે તને કાપવું નથી પણ કાપવાનું કારણ એ છે કે મારા બસલાના પેટ ભરું છું પણ જગતમાં બેસે સર્વે માઈડો કિરદાર સઠીના ચૂકે નહીં ઉના ભલે કરો હજાર આખડો વેણાય નાથીઓ કોડી ઝાડની માલી પર ઉપર ચડી અને કુવાડીના કા ઝાડ માથે કાપવા માંડ્યો ગોકળ બાપા જેને કુદરતની આવી ગઈ રાણવામાં દુનિયાની કોઈની આવતી નથી ઝાડની માલી પર કાળોતરો નાગ હતો અને કાળોતરા નાગે નાથિયા કોડીને ડહ માર્યો પોતાના દેહનું ભાન ક્યાં જાય પોતાનો વિચાર કરી લીધો કે નાગના કઈડા હોય ને હવે જીવે નહીં પણ હું તો મરી જવાનો છું પણ છેલ્લે છેલ્લે ખાલી મારા બસલાના મન મોઢા મેરા થઈ જાય મારા બસલાના ખાલી મન મોઢા જોવા મળી જાય ને અને પછી હું નાથીઓ મળી જાતો હું તો ભળી મરી જાઉં હાલતા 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 ગામના જાતે જેના વડે વડલાના હેઠે 5 માણા ઊભા હતા 5 માણા નાથીઓ કોડી પોતાનો દેહનો ભાન ભૂલી ગયો છે આંખે ધારા ચાલુ થઈ ગયા છે આખા શરીરની માલી પર ઘેર ચડી ગયું છે અને ગામના લોકો એમ કહેવાય નાથીઓ કોડી પડ્યો ને તો થોડીને નાથિયા કોડી પાય ગઈ નાથિયા શું થયું બાપી તો કે કાકા મને તારો થોડો આપડી ગયો છે પણ મારો સમય નથી જીવાનો પણ ખાલી મને ઘર લગી મને મેકી જાવ મારા છોકરાના મને મોટા જોવા મળી જાય તો મારું ઘર તેથી સમય એ ગામવાળો જેને નાથિયા કોડીને ઉપાડીને પોતાની સાપર સાપરીએ જઈને એમ કહેવાય ફરિયાની માલી પર નાખી પણ નાથિયાના જેને ઘરનો માળા હતો એક ટકનો બાજરાનો લોટ પડ્યો હતો અને પોતાના મનમાં વિચાર થયો કે હમણાં મારો ધણી આવશે ને તો એને બટકો મારે રોટલો ખાવા દેવો પડશે એટલે રોટલો એને કરવા બેઠા ન બેઠા થયા ગામનો મુખી બોલે છે ઘરમાં કોઈ હાજર છે બોલો ને બાપુ શું પણ આ જોયું એનો નાથિયાનો એમ કહેવાય મસ્ત પોતાના ધર્મ પત્ની હોય કેવા મને સુખ થયું છે મારા દીકરા ક્યાં છે મારા દીકરા મારી દીકરીને લાવ મારું મોઢું કારણ હવે હું નાથો મરી જાવ મારું દુનિયામાં કોઈ
તેદી ભલા બાળા આખા ગામના લોકો ભેગા થઈ ગયા. ગામના લોકો ભેગા થયા પણ છોકરા નિશાળેથી છૂટીને એમ કહેવાય ઘર બાજુ આવતા હતા એટલે પોતાને છોકરાને દીકરીને એમ થયું કે બાપુ શિવની માલી પર જાય છે ને તો શિવની માલી પરથી કઈક વસ્તુ લઈ આવી છે એટલે ગામ વાળા જોવા આવી જાય છે. તેથી દીકરી ને દીકરો જઈને ઉભા રહે ને નાથાની લાશ પડી ગઈ. ગામ વાળા વિચાર કર્યો કે ભાઈ નાના દીકરા છે કઈ ખબર પડે નહીં. અને ઘરની માલિકા પૂરી દીધી. ગામ વાળા વિચાર કર્યો કે હવે તો આના ભાઈ કોઈ હે નહીં, આના હગા કોઈ છે નહીં, તો આરી કારી તો આપણે જ કરવી પડશે. એટલે નનામી લઈ આવો ને નાથડાની આવે નનામી કાઢો. અને દીકરી જેને પોતાને 9 વર્ષની ઉંમર રહી ગઈ છે અને તેથી બે ભાઈ ને એમ કે ઘરની માલિક પર પૂરી દીધું ત્યારે નાનો ભાઈ હોય ને બેન ને કહે છે બાપુને શું થયું છે, આ બાપુના ગામ વાળા શું કરે છે. અને તેથી એ દીકરીએ એટલો વિચાર કર્યો કે મારો બાપ વહી ગયો છે પણ મારો બાપ મરી ગયો ને મને કહેતો હતો કે બેટા જેથી દુનિયામાં કોઈથી ન થાય ને મારી દુનિયાથી કોઈથી ન થાય મારી મેલડીથી થાય. અને તેથી ઘણા બાબા એ બાયનું ઉઘાડી અને દીકરી ડર થી દોટ બેઠી ક્યાં જાય. ગામના સીમાડાની માલી પર વિહામો છે ને વિહામાના હેઠે મારી મેલડીનું ફરવું નારિયેળ લઈ ગયું છે. અને મારી મેલડી પાસે જઈને ઊભી રહી કે આય બા આજ દુનિયાની માલી પર મારું જગતમાં કોઈ ન રહ્યું માં. અને આય મારી મેલડી તારા પાસે માયા ધન દોલત માંગવા નહીં પણ માં મારો રૂપિયાનો વાપરનારો જ્યારે અમે નિશાળે જતા ને મારા બાપ પાસે હોય કે ન હોય પણ મારો રૂપિયાનો દેનારો અમને મારો બાપ રૂપિયો દેતો હતો ને એ મારો બાપ મારી મેલડી મારો વહી ગયો બાપ મેલડી મારો વહી ગયો બાપ. મારો રૂપિયાનો દેનારો મારો બાપ સુધી મારી મેલડી વહી ગઈ. તેથી દીકરી પોતાનું માથું હોય ત્રિશુલની માલી પર ભટકાડવા મને આડિયા ત્રિશુલની માલી પરથી જવાબ કર્યો કે આ દીકરી દુનિયામાં કદાચ જો જમના તેડા આવ્યા ને બટા વિજેતા કદાચ જમના તેડા લઈ લીધા હોય અને બતાવું મેલડી કહું તારા બાપની નનામી બાયદી છે ને હે અને કદાચ જો બટા જો નનામી બેઠી રોકરું તારા બાપને કદાચ જમના તેડા પાયું ને અને જમભાઈથી નો લેવ ને એ તો મને માતા મને મેલડીને ખોઈ દે ઓ મને મેલડીને ખોઈ દે ઓ. મારી દીકરી હોય ને અને કદાચ મારી દીકરી મને હાથ કરે અને મારી દીકરીને આંખની મારી પરથી આહું ન પડે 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 ન પડે પણ બટા કદાચ લાહું મુખવાઓ મેલડી નો જાઉં ને તો મને મેલડી ખોઈ જાવ ઓ મને મેલડી ખોઈ જાવ ઓ.
સાવની બજાવનારી મરી દાદા ઉરિયે મેલડી ઉરિયે મેલડી મારી મેરડી આવી છે ત્યારે હમણાં ભાઈ આવ્યા એની ફરમાઈ છે એટલે મારી મેરડી માટે લઈ લઉં. અરે મારા ચામડાને જીવડાવું મેરડી તારી ઓજડી अब जो मरियारो अब जो दे तुम्हारी आरोग्य दे करोड़ों ना कईरा कचड़ा પછી હુતી મારી હુંદરના મે માથું કર્યું મેરું સમા પાવો લીધો મારી ભાગતે અહે મારી બહાનિયાના કરો બાગલા દે મારા બાપ ભોજાની દીધી કેજરો મારો દૂડી લડાલો ભાગ્યો મારો રથડા મેલા મરનો ટીકો એ મારા દાદા ભોજાની
મારી વસ્તી માથે કોઈ માર કરતા આવે કોઈ આંગળી સીધે અને જો તલવારનો વેરો લેતા જો પાછી પડી જાવ ને તો તમને દરિયાની દિલ પર શકોતરમાં તારે ભોગીની જીવને ભોગ બનતે હો ભોગીની જીવને ભોગ બનતે હો મારી વસ્તી રાખ ગરીબ થઈ અને મારા ભાઈ ખોટા રૂપિયાની અરજી ના દેવે અને જો ખોટા રૂપિયાનો વકીલ નો બની જાવ ને તો તમારા દાદા ક્ષેત્ર પાસે ખોટ લાગે હો દાદા ક્ષેત્ર પાસે ખોટ લાગે હો
કારણ કે આ જગ્યા માથે મારા દાદા અમારે વિજય બાપાની મારી કાઠાવાળી મેલડી છે એટલે ત્યારે કીધું બાપ શું કીધું કાઠાવાળી હુકમનો હકદાર તુમા ગોરખ ને અમારે એ વિજય બાપાની કાઠાવાળી મેલડી થઈ પૂજાય છે પણ હાથની માલી પર કરી હોય પગની માલી પર બેડી હોય જો તોડાવી નો નાખો તો મને વિજય બાપાની મને કાઠાવાળી મેલડીને ઓળખે કોણ બાપે અને કેદી ગવાળું શું ગવાળું કાઠાવાળી હુકમનો હકદાર તુમા ગોરખ ને અમારે વિજય બાપાની મેરડી મારી કાઠાવાળી મેરડી આવી છે અને મને દાદા વિભાની દેવીને મને સાવને ટપોરો ભાઈ ટપોરો પૂરો પડવાનો મને દાદા વિભાની દેવીને ખોટ લાગે હો દાદા વિભાની દેવીને ખોટ લાગે હો બધા કોઈ દુબળું પાણી હોય કોઈ પડેલ ભાગલો હોય અને મને દાદા મને ખેતર પાને ટપોરો મારી બધા જો દુબળું પાણી લો વેગડું મેલું અને મારી નાતની મારી પર જો સોખડીયું જોલો રહું ને તો મને દાદા મને ખેતર પાને મને ખોટ લાગી જાય ઓ ખેતર પાને મને ખોટ લાગી જાય ઓ કોઈ લાગ્યો લાગ માટે કોઈ માથા વિનાના મેઘ જાગે અને મને આદિયા સખત મને ટપોરો માર બધા અને તારા માથા વિનાના મેઘ ને જો સલામ નો ભરાવ ને તો મને વડી આદિયા શક્તિને ખોટ લાગે હો આદિયા શક્તિને ખોટ લાગે હો
પથરી રાતે રાણી મંગળ પાસે જેનું જોઈ મારી રાણી વગર. બેટા માંગી લે માયા માંગી લે ધન માંગી લે દોલત માંગી લે આજે પાવાની દેવી કારુડી આપે તે રાણી મંગળ હોય કેવા મને બા મારું શાપાને નરવસિયું જાય મારી પાવાની દેવી કદાચ જગતમાં મારી વસ્તી છે ને અને મારી વસ્તી માથે કોઈ એરો માંડે બેટા અને કદાચ જો એરો સાડી જવા દઉં અને મારી વસ્તીને જો લૂંટાવા દઉં ને તો તું મને ઘણી પાવાની મને કારુણીને મને ખોટ લાગી જશે હો કારુણીને મને ખોટ લાગી જશે પડે પણ કેવા જેતી મરી ગઢપાવા રાજની દિલી તારી સિવાય ક્યાં જાવું કોની પાયે યાહના પાવા મારા ધર્મના 5 આંકડા ઈડા હોય બેટા જો જાયલું બાવડું જો લૂંટાવા દઉં અમારી વસ્તીને જો કદાચ પાયખોમાં લઈ ગયો પાયખો બારે કાઢું ને તારી સિવાય મારું કોઈ નહીં લકડી જગ્યા માથે મારી મેથડી ના કરમ ભાગવાની દેવ મારો બાપ દેવી પડે તારો ભરોસો તારો વિશ્વાસ મારી દેવી તારો વિશ્વાસ છે વિશ્વાસ તૂટવા દેતી મારા બાપા કે મારા બાપા આવા સમયે કોઈ રોતા આવે અને કદાચ મને દાદા મને બીજલની દીકરી મનમાં સાયરું ને કદાચ ટકોરો મારે બધા અને જો રોતા હોય જો રોતા ને સાના નો રાખો મનમાં સાયરું ને મને ખોટ લાગી શકે
સૈડો વાવતો નંગવા દઉં ને તું તો મને દાદા મને ખેતર પર ખોટ લાગે હો ખેતર પર ખોટ લાગે હો એકવાર બોલાવે એક ખાનાનો જવાબ ન દઉં ને તો પણ ગડે પાવાની મને કારુડીને ખોટ લાગી જાય મને કારુડીને ખોટ લાગી જાય બટા મને કારુડી મને ટપોરો મારે અને બટા જો મારી વસ્તીનું ઉતરાણું ન બની જાવ ને તો મને ગડે પાવાની મને કારખાને મને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ ભાનની માં બાપ દીદી હલાલી મુદેલી ગાલેલુ બાવણો મરી દીવી લાલા દીદી દીદી બડા જો મારા થાપામાં ખોટ પડવા દો પણ તારે દેહલાની દેવી બાપા દેવી મારા દુખલા ભાગ્યા મરી દેવી કરણદા માયા વિલા દીવા દોનો વિલા માયા વિના જીવી લેવાય તન વિના જીવી લેવાય આ જગત વિના જીવાય નાય મારી વેરણી તારી સિવાય કોઈ નહીં કદાચ મારી મેલડી માથે ભરોસો અને કદાચ મારી મેલડી ના થઈ ગયા હોય અને જો કમો તો મરવા દઉં તો મને મેલડી મને ઓળખી મેરું બાબા અમારી ખાલી કન્યાની લાગણી અમારી તડપડ લાગણી નાગના ડહેરા તો હાડા તંદી દીધી જાય પણ મારી મેલડી તો એટલું કે બટા કોઈ મારી વસ્તુને વગર વાગે કોઈ તો હળકો ખા કરી એ કોક વેરા એ પગડી હોવરાની ડોહલી બની જાય કોકની હાથવરાની બારકી બને અને બટા જો હું બધા ખાલી કંડીની મારી પરથી હવા વેગની નાગરી બની મારી વસતીનો યુકરાણું લેવા હાલી નીકળું અને બટા કદાચ જમણા પગની માલી પર ડહ મારું અને જો દાપો ઉપડવા દઉં ને તો મને મેલડીને મને ખોટ લાગી જશે બાપ મને ખોટ લાગી જશે બાપ
બેટા અને કદાચ જો ચાલ્યું પાઉનું લૂંટાવા દઉં એ તો મને મેરડીને મને ખોટ લાગે બા મારી વસ્તી કદાચ મારા માંગણીઓ બાકી અને બેટા જો મારી વસ્તીની મનની નોકરી દઉં ને જગતની મારી પર મને મનસાગરી મને બાપ મોગાઈને મને ખોટ લાગી જશે બાપ
ઘડી ઘડી રંગ તારા સિવાય કોણ લાવે કારણ બટા આ મારી વિશેષી બરાબર છે વિશ્વાસ રાખો અને જો વિશ્વાસ ભાવમાં ભૂલી નો પડું તો મને મોબાઈલ અમર ખોટ લાગી જા કદાચ બેટા મારા કારું ઘરનું માલિપા કોઈ કારણ હોય અને મને વીરને ટકોરો મારે અને બેટા જો જગતની માલિપા કદાચ મારી વસ્તીનું રૂવાણું ખડપ થવા દઉં ને તો મને વીરને મને ખોટ લાગી જાય મને ખોટ લાગી જાય મારી જાતી જિંદગી એ મારી મુડિયા મુડી એ મારી જી કારણ જગતમાં જો મારી કાયાનું કરું મારું કોઈનું મારા દિલના પૂરી દઉં દિવેલ પણ જાતી જિંદગી મારો વેશ રાખી દે જગતમાં મારી હવે મારો કહાનો દેહનો ભરોસો કોઈ રહ્યો નથી આ દેહ તો આજ નથી કાલે છે પણ મળે
મરા ગયા એ પછી આ પેટની માં બાવા જાવી મારી મારો દહાનો પ્રાણ ઉડી ગયો ને જગ્યા માથે દીવી બંધી કરીને જગતમાં પૂરી છે અને તેથી મારી સાઉન્ડ બોલી બેટા જગતમાં દીકરા તો હોવ દે પણ ચાંદનો સૂરજનો તેજ રીએ તે લગી અમર નામ રાખ્યા હોય તો કારિયા જેવો દીકરો નો દઉં અને તારી જાતની જિંદગી જો તારો વેલો જો રાખી નો દઉં તો તું મને સોટીલાની દેર મને સાવન ખોટ લાગી જાય હો
માડી જમરીયો માડી ભાઈ જો રા લેને માડી તડપા ખારું તિરુલ પછી મારને માડી ભેજાને કરણ સુરતમાં ઉપર બાબા જે રીતિકા માથે માતાજીના ધરબડા હોય આપણા વડવાવે ખૂબ દુઃખ જોયા છે આ ગરીબીના અમીર બાબા આ બાર પાસે કારણ એક દીના સુમારની વાલી પારના આસયાતે અત્યારે આપણે બેઠા છે અમારી કાઠાવાળી મેરડીનો સાયો છે પણ જેથી અહીંયા ખાલી ઉજળ ચૂકવો હતો અત્યારે બેઠા છે ને રૂડું લાગે છે અત્યારે એની દયા છે પ્રતાપ છે અત્યારે તો ગામડા જેવું લાગે છે ભાઈ શિવ છે તો ગામડું લાગે છે પણ જેથી વિજલ બાપા ઉતારો નાખ્યો ને વનમાં એકલ ઝાડવું હોય ના ઘોડે તરસે નાના નાના બસલા ઉડલામાં લબાસો ને જગ્યા માથે ઉતારો નાખ્યો તેથી નતા ભાઈઓ નતા હાજા જગતમાં જીના એ બસલાનો કેરો તાએ ઉસિયાના રાખજે પણ જગ્યા માથે જદી હુડલામાં લબાસો લઈ અને આ બીજલ બાપા આયા ઉતારો નાખ્યો નતા ભાઈઓ નતા હાગા જગતમાં કોઈ આ પહોળા તો નાના નાના હતા ભાઈ આને બોલવાની અને હાલવાની કાઈ ખબર પડતી નથી પણ બરાબર બનીને હાથ બની બાર એકલો સમય થઈ ગયો જળ પડખીડા જળ જપી ગયા નિંદ્રા દેવીના ખોળે વઈ ગયા પણ મધરી રાતે મારી મેલની સપનામાં